नमस्ते बाळ मित्रों, केम छो? मजा में छो ने? कल्लोल विषय में आपणे पाठ एक शरणाई ढोलक अने रंग ए पाठ में आपणे अभ्यास करी रह्या हता। तो आजे हवे आपणे ए ज पाठनी अंदर थोड़ा खरा खोटा थोड़ा प्रश्नों ए बधाईनी आपणे चर्चा करीशुं। साचुं के खोटुं? साचू होय तो ताळी पाड़ो, खोटू होय तो फर्र बोलो। एटले के जुओ, अहीं जे खरा खोटा आपेला छे तो एमां जे विधान साचू छे तो ए विधानमां तमारे ताळी पाड़वानी छे, अने जे विधान खोटू होय तो एमां तमारे शुं बोलवानुं छे? फर्र। बराबर? तो बाळको, चालो तमारुं पाठ्यपुस्तक खोली अने तमे भणवा माटे तैयार थई जाओ। सौथी पहेला आपणे जोईए खरा खोटा, तो मारी साथे साथे तमारे जवाब आपवानो छे। अने ए जवाब कई रीते आपवानो छे? कि जो विधान साचुं होय तो तमे शुं करशो? ताळी पाडवानी छे, अने खोटुं होय तो फर्र एम बोलवानुं छे। બરાબર? ચાલો। એક, ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા, તો આ વિધાન કેવું છે? સાચું, તો તમે શું કરશો? તાળી પાડવાની છે। બરાબર? નંબર બે, વાંસળીવાળાને લાંબી દાઢી હતી, તો શું આવશે? ખોટું, તો ખોટા વિધાનમાં તમે શું બોલશો? ફર્ર। નંબર ત્રણ, બધા જ ઉંદરો સરખા રંગના હતા, ખોટું। નંબર ચાર, ગામમાં બધી જગ્યાએ ઉંદરો દેખાતા હતા, તો આ વિધાન કેવું આવશે? સાચું। બાળકો, તમારે સાચું હોય તો તાળી પાડવાની છે, અને ખોટું હોય તો ફર્ર એમ બોલવાનું છે। નંબર પાંચ, કપાટમાંથી ઉંદર નીકળતા હતા, તો આ વિધાન કેવું આવશે? સાચું। નંબર છ, વાંસળીનો અવાજ ઉંદરોને ખૂબ ગમતો હતો, તો શું આવશે? સાચું। નંબર સાત, બધા જ ઉંદરો પાણીમાં ડૂબી ગયા, તો એમાં શું આવશે? સાચું। નંબર આઠ, ગામ લોકો ઉંદરોથી દુઃખી રહેતા હતા, તો એમાં આવશે? સાચું। નવ નંબર, વાંસળીવાળો એ જ ગામમાં રહેવા લાગ્યો, તો એમાં આવશે? ખોટું। દસ નંબર, વાંસળીનો અવાજ બાળકોને જરાય ગમતો ન હતો, તો એમાં શું આવશે? ખોટું। ચાલો હવે આગળ છે, ચાલો ગાઈએ ગીતડું, ફરો ફરો ને છોકરા ઉદરડી। આપણે પાઠની શરૂઆતમાં જ જે ગીત ગાયું હતું એ ગીત તમારે ગાવાનું છે। હવે આગળ છે કે વાર્તાના ચિત્રો જુઓ અને કહો, એટલે કે વાર્તા, આપણે જે ઉંદરની વાર્તા સાંભળી તો એમાં એ ચિત્ર જોઈ અને આપણે જવાબ આપવાનો છે। નંબર એક, ચિત્રમાં શું શું દેખાય છે? તો એનો જવાબ શું આવશે? કે ચિત્રમાં ઉંદર, ગામના લોકો, છોકરા, વાંસળીવાળો વગેરે દેખાય છે। નંબર બે, ઉંદર કેવા હતા? તો ઉંદર નાના, મોટા, કાળા અને ધોળા, જાડા અને પાતળા હતા। ત્રણ નંબર, ચિત્રમાં કેટલા માણસો દેખાય છે? તો એનો જવાબ શું આવશે? ચિત્રમાં આઠ બાળકો, ચાર મોટા માણસો અને બે અને વાંસળીવાળો, આ બધા દેખાય છે। નંબર ચાર, વાંસળીવાળાએ શું પહેરેલું છે? તો વાંસળીવાળાએ પીળો ડગલો અને માથે લાલ ઊંચી ટોપી પહેરી છે। નંબર પાંચ, વાંસળીવાળો બાળકોને લઈને ક્યાં જાય છે? તો વાંસળીવાળો બાળકોને લઈને નદી તરફ જાય છે। છ નંબર, ઘરમાં ક્યાં ક્યાં ઉંદર જોવા મળે છે? તો ઘરમાં કબાટમાં, પેટીમાં, બધી જગ્યાએ ઉંદર જોવા મળે છે। નંબર સાત, આટલા બધા ઉંદરો તમારી શાળામાં આવી જાય તો શું થાય? જો આટલા બધા ઉંદરો શાળામાં આવી જાય તો બાળકોને ભણવા દે નહીં અને એમની ચોપડીઓ પણ કાપી નાખે અને બાળકો બધા ચીસાચીસ કરી મૂકે। ચલો હવે આગળ છે, એટલે શું? સાચું કરો। નંબર એક, અમે આ ઉંદરોથી હારી ગયા। હવે જુઓ, આ પ્રશ્ન છે અને એની નીચે બે વિધાન આપેલા છે,
એમાંથી જે વિધાન સાચું છે એ વિધાનની સામે આપણે આમ ખરાની નિશાની કરવાની છે. તો જુઓ, અમે આ ઉંદરોથી હારી ગયા તો એમાં બે વિધાન આપેલા છે. ઉંદરો ખૂબ જ હેરાન કરતા હતા અને ઉંદરો ખૂબ વધારે હતા. તો શું આવશે પહેલું વિધાન? એની સામે આપણે ખરાની નિશાની કરીશું. ઉંદર ખૂબ જ હેરાન કરતા હતા. હવે બે નંબર છે, વાંસળીવાળો નદી ઓળંગી ગયો. તો એમાં પણ બે વિધાન આપેલા છે. વાંસળીવાળો નદીમાં ડૂબી ગયો કે વાંસળીવાળો નદીને સામે કાંઠે પહોંચી ગયો. તો એ બંનેમાં કયું આવશે સાચું? બીજા નંબરનું વિધાન કે વાંસળીવાળો નદીને સામે કાંઠે પહોંચી ગયો. નંબર ત્રણ, ચારે કોર હો હો હો. તો એમાં પણ બે વિધાન આપેલા છે. બધી બાજુ સૌ હસતા હતા, બધી બાજુથી જાત જાતના અવાજો આવતા હતા. તો આમાં બીજા નંબરનું વિધાન સાચું આવશે કે બધી બાજુથી જાત જાતના અવાજો આવતા હતા. હવે આગળ છે ખૂટતું લખો, એટલે કે વાક્યની અંદર જગ્યા આપેલી છે એમાં જે શબ્દ આવતો હોય એ આપણે લખવાનો છે. સાચો શબ્દ આપણે શોધી અને અહીં લખવાનો છે. વાંસળીવાળાએ પહેલી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યા તેમની પાછળ ચાલ્યા. તો અહીં શું આવશે? ઉંદર. નંબર બે, વાંસળીવાળાએ બીજી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા ખાલી જગ્યા તેમની પાછળ ખાલી જગ્યા. તો શું આવશે? ગામના બધા બાળકો તેમની પાછળ દોડ્યા. નંબર ત્રણ, ઉંદરોને ખાલી જગ્યામાં લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ ખાલી જગ્યા રૂપિયા આપ્યા નહીં. એટલે કે ઉંદરોને નદી તરફ લઈ જનાર વાંસળીવાળાને ગામ લોકોએ 1000 રૂપિયા આપ્યા નહીં. હવે જુઓ બાળકો, આગળનો પેજ છે તો એમાં તમને 6 ચિત્ર આપેલા છે. 1, 2, 3 અને 4, 5 અને 6. આમ 6 ચિત્ર આપેલા છે. તો એ ચિત્રને આપણે શું કરવાનું છે? ક્રમ આપવાનો છે અને તેની આધારે આપણે વાર્તા કહેવાની છે. બરાબર? તો જુઓ, હવે આમાં સૌથી પહેલો ક્રમ કયો આવશે? તો સૌથી પહેલો ક્રમ આ ચિત્રનો આવે છે કે જુઓ, ગામમાં ઉંદરો આવે છે. બરાબર? તો એ કયા નંબરનું ચિત્ર આવશે? પહેલા નંબરનું, કે ગામની અંદર ઘણા બધા ઉંદરો આવી રહ્યા છે. હવે નંબર બે, તો એ નંબર બે કયા ચિત્રનું આવશે? આ ચિત્રનું, કે જેમાં કબાટમાંથી ઉંદરો નીકળતા દેખાઈ રહ્યા છે. તો જુઓ, ગામમાં ઉંદરો પ્રવેશી ગયા પછી ગામમાં ઘરની અંદર બધી જગ્યાએ, કબાટમાં, બાગમાં, બધી જગ્યાએ ઉંદરો જોવા મળતા હતા. હવે એના પછી એની બાજુવાળું ચિત્ર છે એમાં 3 નંબર આવશે કે ગામમાં એક વખત વાંસળીવાળો આવે છે. બરાબર? હવે એના પછી 4 નંબરનું ચિત્ર આ છે કે ગામમાં વાંસળીવાળો આવે છે એટલે ગામના લોકો બધા કહે છે કે અમે તો આ ઉંદરોથી ત્રાસી ગયા છીએ, એને તું ગામની બહાર લઈ જા તો અમે તને 1000 રૂપિયા આપીએ. એવું વાંસળીવાળા સાથે એ લોકો વાત કરે છે. એટલે વાંસળીવાળો પછી જુઓ, વાંસળી વગાડતો વગાડતો બધા જ ઉંદરોને ગામની બહાર કાઢે છે. હવે 5 નંબરનું ચિત્ર આ છે કે જ્યારે ઉંદરો બધા જ બહાર નીકળી જાય છે એટલે ગામના લોકો અને બાળકો ખૂબ જ ખુશ થઈ જાય છે. બરાબર? એ ખુશીથી નાચવા માંડે છે. હવે એના પછી 6 નંબરનું ચિત્ર કયું આવશે? તો આ આવશે કે જુઓ, ગામમાંથી બધા જ ઉંદરો નીકળી ગયા એટલે ગામના લોકો ખુશ થઈ જાય છે. પણ જ્યારે વાંસળીવાળો એમની પાસે પૈસા માંગે છે કે ઉંદર મારવાના 1000 રૂપિયા જે એ લોકોએ ગામ લોકોએ નક્કી કર્યા હતા, પણ ગામ લોકો તેને પૈસા આપવાની ના પાડી દે છે, એટલે વાંસળીવાળો શું કરે છે? ફરી વાંસળી વગાડે છે એટલે ગામના બધા જ બાળકો એની પાછળ પાછળ જાય છે.
પછી શું થાય છે કે ગામ લોકો બધા ગભરાઈ જાય છે કે જેવી રીતે ઉંદરો પાણીમાં ડૂબી ગયા એમ આપણા બાળકો પણ પાણીમાં ડૂબી જશે તો આપણે શું કરીશું એમ વિચારી અને ગામના લોકો પણ નદી કાંઠે આવે છે અને વાંસળીવાળાને તેના 1000 રૂપિયા આપી અને એને કહે છે કે હવે તું અહીંથી બીજે ગામ ચાલ્યો જા. બરાબર, તો આ રીતે આપણી વાર્તા અહીં પૂરી થાય છે અને ક્રમ પ્રમાણે આપણે ચિત્ર પ્રમાણે વાર્તા પણ સંભળાવી. હવે જુઓ કે આપણે આગળ ભણીશું. ચાલો ગાઈએ ગીતડું, ફરો ફરો ને છોકરા ફૂદરડી. તો આ ગીત તમારે ઘરે જાતે ગાવાનું છે. હવે આગળની પ્રવૃત્તિ આપણે જોઈશું, કયું ગમે. એટલે કે જુઓ, ચિત્ર આપેલા છે. આ શેનું ચિત્ર છે? મરઘી અને તેનું બચ્ચું છે અને આ પણ મરઘી અને તેના બચ્ચાનું ચિત્ર છે અને નીચે રીંછના ચિત્ર આપેલા છે. તો હવે જુઓ બાળકો કે ઉપરના બે ચિત્રો આપણે ધ્યાનથી જોવાના છે. બરાબર, અને એને લગતા પ્રશ્નો હવે આપણે પૂછીએ. નંબર 1, આ બે ચિત્રમાં શું સરખું છે? તો શું સરખું છે કે બંને ચિત્ર શેના છે? આ બંને ચિત્ર, ઉપરના બંને ચિત્ર મરઘી અને તેના બચ્ચાના છે અને નીચે પણ બંને ચિત્ર શેના છે? રીંછના. બરાબર, હવે નંબર 2, આ બે ચિત્રમાં જુદું શું છે? તો જુદું શું હશે કે જુઓ, આ ચિત્ર છે તો એની અંદર આ મરઘી અને તેના બચ્ચાનું અસલ ચિત્ર છે અને આ બાજુ મરઘી અને તેના બચ્ચાનું કાર્ટૂન ચિત્ર છે. રીંછના ચિત્રમાં પણ એવું જ છે કે આ બાજુ છે તો રીંછનું અસલ ચિત્ર છે અને આ બાજુ રીંછનું કાર્ટૂન ચિત્ર છે. બરાબર, તમને કયું ચિત્ર વધુ ગમે? તો આપણને તો કાર્ટૂન ચિત્ર વધારે ગમશે. બરાબર ને, મરઘી અને રીંછનું આપણને કાર્ટૂન ચિત્રો વધારે ગમશે. તમે ટીવી પર જોતા હો તેવા કાર્ટૂનના નામ લખો. તો આપણે ટીવી ઉપર તો ઘણા કાર્ટૂન જોઈએ જ છીએ. લોરેલ એન્ડ હાર્ડી, ટોમ એન્ડ જેરી, મિકી માઉસ, છોટા ભીમ, બાલ ગણેશ, લિટલ બેર, બેટ્સમેન વગેરે ઘણા કાર્ટૂન આપણે જોઈએ છીએ. તો એની અંદરથી મેં અહીં 3 નામ લખ્યા છે, ટોમ એન્ડ જેરી, શિવા, સિંચેન. બરાબર, તો તમે આ સિવાય તમારે જે નામ લખવા હોય તે તમે તમારી નોટબુકમાં તમે લખી શકો છો અને પાઠ્યપુસ્તકમાં પણ તમારે આ જવાબ પૂરતા રહેવાનું છે. અને મેં જે નામ લખ્યા છે એ સિવાય તમારે બીજા નામ લખવા હોય તો એ પણ તમે લખી શકો છો. તો બાળમિત્રો, આ કાર્ટૂન ચિત્ર અને તેના લગતા પ્રશ્નો એ આપણે સમજી ગયા અને ઉંદરની વાર્તા, ઉંદર અને વાંસળીવાળો એ વાર્તા પણ આપણે બીજી વખત પણ સમજી ગયા. તો એ વાર્તા તો હવે તમને બરાબર સમજાઈ ગઈ હશે અને તમને મોઢે યાદ પણ રહી ગઈ હશે. બરાબર ને, તો બાળકો હવે આપણે આજનો અભ્યાસ અહીં સુધી કરવાનો છે અને તમને પીડીએફમાં જે પણ લખાણ લખી અને મોકલવામાં આવે છે એ તમારે કલ્લોલની ડબલ લીટીવાળી નોટમાં સારા અક્ષરે લખવાનું રહેશે. બરાબર, અને પાઠ્યપુસ્તકમાં પણ આપણે સાથે સાથે જવાબ લખતા રહીશું. તો બાળકો, આજનો અભ્યાસ અહીં સુધી કરીશું. આગળનો અભ્યાસ આપણે આવતા લેક્ચરમાં કરીશું. ત્યાં સુધી આવજો. અસ્તુ.